વરદાન માગું છું દેવી, વરદાન આપ, સિદ્ધિ દે. હું તારા નામનો ધૂણો સળગાવીને વરદાન માગું છું કે હું ધારું તો સાગરમાં આગ લગાડી શકું, આગને અંજળીમાં લઈ અને પી શકું, આસમાનના તારા ધરતી પર ઉતારી શકું. વરદાન દે દેવી, વરદાન દે. તો સાંભળ, આજે 12 વર્ષથી મારા ધૂણાનો અગ્નિ ભોગ વગરનો છે. મારી ગુફાને દ્વારે ભાવિકોની ભોગ ધરાવવા ભીડ જામતી. લોકો મારા આશીર્વાદ માંગવા આ ધૂણામાં જીવતા પશુઓનું બલિદાન દેતા. મારા હાથનું ખાલી ખપ્પર લોહીથી ભરપૂર રહેતું. એને બદલે આજ હું અહીં અંધકારમાં એકલી ઊભી છું. 100 ગાંવના સીમાડામાં મારી સત્તા હતી, એને એક ડાકણ જોગણીએ ચૂંટી લીધી છે. જોગણ દેવી? કેવી જોગણ? કોણ જોગણ? જોગણ મચ્છેરી. લોકોને અનિતિનો ઉપદેશ આપે છે, અધર્મનું આચરણ કરાવે છે, દંભનો દિવસ સળગાવીને બેઠી છે.
જતી વગરનો જોગ નહીં અને સતી વગરનો સંસાર નહીં. સતી સીતાની આળ કરતા રાવણ રણમાં રોળાયો, દ્રૌપદીના ચીર ખેંચતા દુર્યોધન મરાયો, કૌરવો યુદ્ધમાં કપાયા. તારે સિદ્ધિ જોઈતી હોય તો એ જોગણને નગ્ન કરી એનો મારા ધૂણામાં ભોગ ચડાવ, નગ્ન કરી મારા ધૂણામાં ભોગ ચડાવ, ભોગ ચડાવ. જે દિવસે જતી અને સતી પોતાનો ધર્મ ભૂલી પાપમાં પગલું ભરશે, લાલચમાં લપટાશે, તે દી ધરતી રસાતાળ જશે. મચ્છુંદરી, આજે હું તારો ધૂણો અભડાવવા માટે આવ્યો છું. ઓળખી લે તું, તું તો ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણેય કાળને જાણનારી છો ને. ઓળખી લીધો, આવ્યો છે એમ જ પાછો વળી જા. પાછો વળી જાઉં? અરે આજે તો તારી જટા ઝાલી અને તે લઈ જવા માટે આવ્યો છું જોગણી. મારી દંત સુળ વાળી દેવીના ધૂણામાં તને નગ્ન કરી અને તારો ભોગ ધરાવો છે. ભાવીએ તને ભાન ભૂલાવ્યું છે, નહીં તો તું આ માર્ગે પગલું ન માંડત. જતો રે બેટા, મારા મોંથી અમૃતને બદલે આગ વરસતો શ્રાપ નીકળે એ પહેલા અહીંથી પાછો વળી જા. બીક બતાવે છે જોગણી? બીક નહીં બેટા, માં છોરુને સમજાવે છે, અનર સર્જાય એ પહેલા પગલું પાછું ભરી જા. જાણે છે ને, આ તો જોગણનો ધૂણો, એમાં હાથ નાખવાથી ધગધગતા અંગારા સિવાય તારા હાથમાં બીજું કઈ જ નહીં આવે. એ આગ સાથે તો હું આજે રમવા આવ્યો છું મચ્છુંદરી. અરે તારામાં જો દૈવત હોય તો તું મને શ્રાપ દે, કા તો તું મારે શરણે થા. શરણ તો મને નવ નાખું અને તને શ્રાપ આપું તો મારું સાધુ પણ ઉલાજે. હજી કહું છું માની જા, આ જોગણની જટા એટલે તો શેષ નાગ, એને છંછેડવી રહેવા દે એનું પરિણામ. પરિણામની મને પરવા નથી, જોઈ લે જોઈ લે જોગણી, તું જોઈ લે. આજે આજે હું તારો ધૂણો અભડાવીશ અને તારે માથે લોહીના છાંટણા છાંટીશ. હા, જય કલસિંગી દેવી, જય મુછાળી દેવીનો જય. ઓ અધર્મ આચરનાર પાપી પુરુષ, તે મારો ધૂણો અભાવ્ય, મારા ભેગ માથે લોહીના છાંટના છાંટ્યા, મારા અંગને અભાવ્યું, તારી મેલી સાધનાને સિદ્ધિ માટે તું મારો ભોગ ચડાવવા મને લઈ જવા આવ્યો, પણ આ જોગણ જીવતા જીવા તારા હાથમાં નહીં આવે. અલાક નિરંજન, અલાક નિરંજન, અલાક નિરંજન. છટકી ગઈ. હે ધરતી માં, ફરીથી મને આજ ધરતીના ખોળે જન્મ આપજો.
बापू ने मोजड़ी ले जाजो। बापू ने आ मोजड़ी ले जाजो। ठीक मानदा तन बापू मोजड़ी जोवा देवी मोजड़ी रूप रूप ना अंबार देवी मोजड़ी अरे मोतियों थी है मोंगी मोजड़ी बापू पधारो पधारो पधारो। खम्मा बापू ने करोड़ दिवाली तमारू राज तपे वाह मोजड़ी तारा आवड़ा रूप अतो मोरी छे के रूप में जड़हती मशाल नानजी अंदर आ मोजड़ी महल में लाओ। तीरज धरो बापू उतावड़ा थे ने तो फजे तो थाय आ मोजड़ी एक दिवस तमारा पगमा जसे धीरज धरो। आओ मारा लाड़कड़ा भाभी तभी तो बहुवाट जुड़ावी मारो भैलो तो क्या नोय तमारा पियरना मार्गे वाट जोईने बैठो छे। नणंदबा हवे आ राजगढ़ ने आंगणे कंकु पगला पाड़ो। बापू खांडू परणी ने आवी गयो हवे चौथो फेरो फरी लियो एटले नवे खंड मां आपना नाम नो डंको वागी जाए। का भेरुबंद ए भेरुबंद आ राणी जी नु वेलडू आवी गयो हो अने एना भेगी बे पांच वडाईणू होत आई छे आम जो ने तो आ ए वडाईणू एटले शू एनी तने खबर छे ने हे ए दाचियों दाचियों अने ई दाचियों मां एकाद बे डोची आई छे तो एकाद बे जवानड़ी होती थे एमा क्यांक आपणो जोग थई जाए बेताली। तारे तो हाथ ज नथी का पांच पग ज छे नहीं नहीं चार पग ज छे पण काई वांधो नहीं हवे भेरुबन तू जरा हणहणी ने आ हरजी हरक पदुड़ा ने हा के तो तारी भाभी नो जोग करी आऊ। हे हे कीधी कीधी हा कीधी तो तने भाभी मरजे अने दियर थावानो तने लावो मरजे अने मने बैरी मरजे जाऊं छु हो जरा झपट करो। दान लिया सकपण नी सुंदरी कोण लाव्यो तारा सासरिया वाला लाव्या। सकपण नी चुंदड़ी पाछी मोकली दियो काका। दानल दीकरी हृदया नो राजीपो ना पाड़े छे काका। रुदियाना राजी पाए तो अलग ने भक्ति थाय बेटा पर जगत ना व्यवहार ने वाटे मन मारी ने हालू पड़े छे। ओढ़ी ले असक पण ने चुंदरी सासरिया ने चुंदरी ओढ़ी घूंघट काढ़ी ने घर संसार मानता मने नहीं आवड़े काका आटली वात मा समझी जाजो। पण बेटा दीकरी तो सासरे शोभे ए कहवा कहनार ने कही दो काका के कोक एवे दीकरी होय जे पियर ने आंगणे जाय खूब पूरू करे। ते तो मने जवाब आपी दीधो बेटा पण आ नातना आगेवानो ने मारे शो जवाब आपवो। एमने जवाब हूँ आपू छू काका ना एटले तो भगवान पंच एटले तो परमेश्वर हूँ परमेश्वर ने भगवान ने पूछू छू के मावतर नी मर्जा जाळवी ने जीववानी जेने इच्छा होय एवी दीकरी ने पराणे परणावाय खरी। पण दाणन तू तो दीकरी अजवाळी तो ए रात कोने खबर छे काले सवारे तो काल नी वात तो अलग खणी ना हाथ मा पण आजे तो मारो एक ज जवाब छे अंग माथे सकपण नो ओढ़नो हो नहीं छोड़नो। જોયું ને અમારું ઢેલડી નગર અમારા ઢેલડી નગર ના જુવાનિયા મોરલા જેવા હો હા આ તમારા જેવું હારું માં ભળે ને તો તરત ગેહકી ઉઠે
મ્યાઉ મ્યાઉ. અરે ડોકના ત્રણ ત્રણ કટકા નાક. ક્યારે આવ્યા? આવી ગયા ને. શું નામ રેખા છે? અરે માને પૂછવા જઈશ ને તો હાંઠા ખાવાનું મુરત વીતી જાય છે. હાલ હાલ હું તને હારામાં હારા હારા મહિલા હાંઠા ખવડાવું. મોટી મોટી કાતરી વાળા તું જેમ એને ચાવીશ ને એમ બહુ રસ આવશે. હાલ હાલ તને હારામાં હારા હાંઠા ખવડાવું. હાલ તું તારે હાલ હાલ માને પૂછવા ના જવાય મુરત વીતી જાય. હડીકાઈટ હડીકાઈટ આપડે તૈયાર ચોરી માં જટ ફેરા ફરી લઈ. અરે પણ મારી માને તો પૂછી આવું. અરે આ તો મારી માં. અરે તો આપણને આશીર્વાદ દેવા આવ્યા છે. હાલ હાલ આ જટ સગડી ને ફેરા ફરવા માંડ. ફેરા ફરવા માંડ આ સગડી ને ફેરા ફરે. મારી સોડી હારે ફેરા ફરે છે. અરે ભાઈ તમારી છોડી એને ફેરા ફરું છું કઈ તમારી એને થોડો ફરું છું. હું બોલ્યો મારા રોયા ખબરદાર. તો કોઈ દી મારી સમજૂડી ના પરખે ફરક્યો છે ને તો આ ઘોડા હારે બાંધીને ગધેડો બનાવી દઈ. સમજો ને. આ તો તમારી છોડી ને વાંધો આવશે. મને શું તમારી છોડી ને ગધેડા જેવા છોકરા હતા છે. ગઈ ગઈ મારો શેરડી નો હાંઠો ખનારી ગઈ. પણ કઈ વાંધો નહીં. જઈ જઈને ક્યાં જાહે ઈ છોડી નું ઘર કેટલે હાથ લાંબો કરવું એટલે. આ સકપણ ની ચુંદડી જેને આંગણે થી અપમાન થઈને પાછી આવી છે માં, ઈ દાડલે હું એક બી આ ચુંદડી ના ઉઢાડું તો તારા પેટ નો નહીં. આ આંગણે વહુ થઈને આવશે તો દાડલ જ, બીજું કોઈ જ નહીં. ક્યાં મરી ગયો? હાજર છું બાપુ હાજર છું. ઘણી ખમાન દાતાને ખમાને છોડ. દાડલ ક્યાં છે? આ રાવત ત્રણસીને એના રૂપ જોવા છે રૂપ. અને જો સાંભળ કે બાપુ હે બાવડે વાત જુએ છે. એલો આવે છે. આવે છે જા. જો હા ગઈ ગઈ ગઈ. હા મારે દાડલ ના રૂપ અને જોબન જોવા છે જોબન. સમજી ગયો સમજી ગયો. ઘણી ખમા બાપુ. આજનું જાગરણ મેં દાડલ માટે કર્યું છે. દાડલ દેખાડ મને. અંદાતા આજની રાત જાળવી જાઓ. સવારનો સૂરજ ઉગશે ને એટલે દાડલ દેખાડીશ. તો જાઓ જઈને સૂરજ ને કહી દો આજે વહેલો ઉગે. રાવત રણસી નો હુકમ છે. કહી દઉં અંદાતા હમણાં જ કહી દઉં. વેલો કે એમાં શું છે? હમણાં જ કહી દઉં. કહી દો દાડલ. ફરિયાદ લઈને આવ્યો છું રાજા રાવત ત્રણસી.
આ રાજગઢ આટલો બધો સુનકાર કાં લાગે છે કે નહીં કોઈ રૈયતની ફરિયાદ સાંભળનાર? અરે હું મારી બેન ની લૂંટાયેલી આબરૂ ની ફરિયાદ લઈને આવ્યો છું, છે કોઈ રાવત રણસિંહે? હાંજી ઘણી ખમાનદાતા, આ રંગમાં ભંગ પડવા કોણ આવ્યો? આ તે મારી હાળી પ્રજા છે, તાણે કટાણે ફરિયાદ લઈને હાલી આવે. જા જા જોજો. હા જોઉં છું બાપુ. હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે, તો મરદું લઈને અપશુકન ક્યાં કરાવો? જાણે બાપનો રાજગઢ એમ હાઈલાવો. પ્રજાના પાલક બહાર આવીને જુઓ તો ખરા, પ્રજાની દીકરીનો આ લોહી ભીનો પાલવ. મહારાજ, જેને માયરે બેહાડવાના કોણ હતા એનું મરદું લઈને આવ્યો છું. જાઓ, લઈ જાઓ શબને, સગાવી દો. જેને પોતાને ઈજ્જત થતો તો ના આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી. કોઈ અધિકાર નથી? કોઈ અધિકાર નથી? અરે કહો, મારા કેફ અને દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન, રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ, આ લોહી તમારી પાસે ન્યાય માંગે છે રાજન. એટલે જેણે તારી બેનની આપરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ? હું તને નથી પૂછતો રાજની એટ ખાનારા, હું તો પૂછું છું રૈયતના રખેવાળને. મારા હૈયામાંથી મારી બેનની ચિતાની આગ સળગી રહી છે રાજન, મને ન્યાય જોઈએ. ન્યાય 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 એ સિવાય બીજી વાત નહીં. અરે હું રાજા છું, રૈયતનો ગુલામ નથી. મારે પણ મારી મસ્તી હોય, મોજ હોય. હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય. હાલો હાલો બાપુ, એ તો નવરો. પ્રજાના આસુરામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે? ચારણ? હા બાપ, એના વિના રાજા ને રજપૂત ને કડવા વેણ કોણ કે? તો ઘણા રાજા ને રજપૂત છે, એમને કડવા વેણ કેજો. કડવા વેણ સાંભળવાની મને આદત નથી. જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે, અને ઉપદેશ આપવો હોય તો આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે. તો તું એ સાંભળી લે રાવત રણસિંહ, હું એ ચારણ નું છોરું, જીવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું. તો તું એ સાંભળી લે રાજા, હવે કે મારી ઇજ્જત નું રખવાળું અમે કરી લઈશું. ને એટલું યાદ રાખજે કે રાજા થી રૈયત નથી, પણ રૈયત થી રાજા છે. બળેવને દિવસે વીરા કહી મને રાખડી કોણ વાંચશે? ભાઈ કહીને હેથી ઓરણા થોડ લેશે. તારા માંડવી જેવું તો લોમવાના મારા ઓરતા અધૂરા રહ્યા. બેન અધૂર, બેન તારી ચિતા તો કાળ ટાઢી થઈ જશે, પણ મારા અંતરમાં લાગેલી આ વેરની આગ ત્યાં સુધી હું તારા મોત નો બદલો નહીં લઉં, સદાય પડબડતી રહેશે, બળબડતી રહેશે. રાવત રણસિંહ, સોગંદ છે મને મારી બહેન ની સળગતી ચિતાના, સોગંદ છે મચ્છુના વહેતા પાણીના. આજથી હું તને નિરાતે છત્તર પલંગ પર પોડવા નહીં દઉં, સુખે રાજ કરવા નહીં દઉં, સુખે રાજ નહીં કરવા દઉં, નહીં. મારે મન કાનો મેળ મોર માણો,
Thank you.
રાજપૂતાણી ને મન કોઈ વાત વસમી નથી હોતી. બોલ બા, રાજાનું ખરું સ્વરૂપ તમે મેળામાં જોઈ લીધું. કયો તો સવારે વેલણું જોડાવું, પાછા પિયર જઈએ. પિયર રીસામણી ને રાજપૂતાણી જાય? ના રામભાઈ ના, હવે તો આ રાજગઢ ના આંગણે જ મારી નનામી બંધાય. હોય નણંદબા, રાજપૂતાણી એ તો જીવતર ના ઝેર હસ્તે મોડે જ પીવા રહ્યા. બાપુ, ખેમડિયાને શોધવા ચારે બાજુ ઘોડેસવારો મોકલી દીધા. હું ખેમડાના નહીં, દાડલના સમાચાર જણા માંગુ છું. ક્યાં છે દાડલ? અરે, એના વગર આ પૂનમ ની અજવાળી રાત મને કાઈ નાગણ જેવી લાગે છે. રંગ મહેલ ની આ દીપ માન આટલા અજવાળામાં મારી આંખો અંધકારમાં ઘેરાણી છે. રાજન, જગદંબાની જોત લઈને આવી છું. પ્રણામ કરો, આંખને અંધારે દૂર થશે. અત્યારે મને જોતની નહીં, રૂપ અને જોબનના વીજળીના ઝબકારની જરૂર છે, અને જે તમારી પાસે નથી. રાજન, એક તો હું દાડલની વિરહની આગમાં સળગી રહ્યો છું, એમાં તમારા ઉપદેશ તો ઘી હોમવા આવ્યા છો. સ્વામીનાથ, હું તો આવી છું પતિની પીડામાં ભાગ પડાવવા. પરણીને આવ્યા છો, અધિકારે તમે આ રાજગઢના રાણી છો એમાં સંતોષ માનો, અને છતાંય તમારું મન ન માનતું હોય તો તમારા પિયર પાછા જાઓ. રાજન, અગ્નિની સાક્ષીએ નારી એક વખત જેના હાથમાં હાથ સોંપે છે એનો સપનામાં એ સંગાત નથી છોડતી, ને હું તો તમારી અર્ધાંગીની થઈને આવી છું, પણ ત્યાં તો મારા આ અર્ધા અંગને વાસનાનો રોગ લાગી ગયો. નારી, વાત આગળ વધશે તો અનર્થ થશે. આથી મોટો અનર્થ કયો હોય રાજન? અરે, દાળલ તો પ્રજાની દીકરી ગાય કહેવાય, ને એના માટે તમારી મેલી નજર મંડાણી. રામભાઈ, રાજા દાળલ ના રૂપમાં આટલા પાગલ થયા છે, ઈ દાળલ છે કેવી? મારે એને જોવી છે. બા, એને જોવા માટે તો આપણે છુપાવેશે જવું પડે. તમે તો રાજરાણી છો. ભલે, આપણે છુપાવેશે જશું. એ ખીમડિયાનો ઘા, ગણો તારી ગીસ્તો જાગ રાવત. અરે, કોઈ છે? કોણ કોણ છે ભાઈ? પૂજારી બાપા, આશરો જોઈએ છે. કોણ છો ભાઈ તમે? મુસાફર વટે માર્ગ આશરો જોઈએ છે. અરે, આશરો તો ભોળાનાથનો ભાઈ. પણ મારી પાછળ રાજની વાર પડી છે. અરે, આ તો રાજાના રાજાનું આંગણું ભાઈ. તમે અંદર જાઓ, હું ઘોડો બાંધું છું. હમ, આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. પણ હું તો આશરો આપ્યા પછી આશરે કોણ આવ્યું છે એની ઓળખ ના મંગાય ભાઈ. આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. અરે, કોણ છે મંદિરમાં? મંદિરમાં બિરાજે છે નાથનો નાથ, ભોળો નાથ. પૂજારી કોણ છે? હું છું. અહીં અમારો ચોર છુપાયો છે. આ તો મહાદેવનું મંદિર, અહીં તો ચોર અને સાવકાર સૌ કોઈ આવે. આવો જોઈ લો. આજ તરફ તો આવ્યો હતો. અહીંયા નથી, ચાલો આગળ. બેન, તે આજે મારો જીવ બચાવ્યો છે. તારે જે જોઈએ તે માગી લે. મારા બીરા, બેનને મન ભાઈના પ્રાણ કરતા વાલી કોઈ ચીજ ના હોય, અને છતાંય કંઈ આપવું જ હોય તો એટલું જરૂર કરજે. તારી આ બેનના લગ્નમાં જવતલ હોમવા જરૂર આવજે. એને ભાઈ નથી. પૂજારી બાપા, એને ભાઈ નથી, મારે બેન નથી.
શંભુની સાખે હું આપને વચન આપું છું કે બેનીના લગ્નના માંડવડે જવતલ હોમવા ભાઈ બનીને હું જરૂર આવીશ અને રંગે ચંગે કર્યાવર કરીશ. હેમડાએ રાજના ઉભા મોલને આગ લગાડી. બાપુ બાપુ ખીમડિયાએ પલણીને આવતી જાનને લૂંટી, મોળ બંધા વરરાજાના બાથા વધેર્યા. ઓ ખેમડો ખેમડો ખેમડો. જો બેટા સમજુ, ઘરમાં જ રહેજે અને ઓરડાની બારી છે ને ઈ બંધ રાખજે. અરે આ ગામના જુવાનિયા તો જુવાન છોડી જોઈ નથી કે દાંડિયા રસમમાં માંડે છે. બા હું એકલી એકલી તો રમું ને. હવે એકલા એકલા નથી રમવાનું, કઈ સમજતી નથી ને. જો હું જાઉં છું રાણીબાને ત્યાં, તું ઘરમાં બેઠી બેઠી એકલી એકલી ઢીંગલા ઢીંગલી જ રમત રમજે. હા બા, હું ઘરમાં એકલી એકલી રમીશ, પણ કોઈની હાથે વર બહુ નહીં રમું. હા એ બરાબર છે, જા હવે. એલા ભેરુબન, આ ડોશી તો ગોળનું માટલું રેઢું મેલીને ખાળ પાણી વગરની ગઈ. હાલ બે ગળબા ખાયા હું, તું છે નો જીભના લબકારા લે, તારી તો ભાભી છે સમજો ને. ગોળનું માટલું. નંદજી ના લાલ નાગર, નંદજી ના લાલ રાસ રમન તમારી નથણી કોવાણી. નાગર નંદજી ના લાલ નાગર, તારી નથણી ક્યાંય નથી કોવાણી, તારી નથણી તો અહીં મારી પાસે જ છે. જો આ રે કોક આવે લાગે છે. અરે કોઈ નથી આવ્યો, આ તો તારા નાગર નંદજી નો ભાઈ પણ આવ્યો છે. લે મારી પાસે આવતી રે, મારી પાસે આવતી રે. અહીં બારીએ થી જ આપણે કાન ગોપી ની દાણ લીલા રમી લઈ. જો તું કાન અને હું ગોપી, હવે મારી માથે છે ને તો મહિની મટુકી છે. મહિની મટુકી, હા એ તારે ભોળવાની. હા એ મારા ગળો, મારા ગળો મેલો મોહનજી, મારા ગળે મુને જાવા દો ને. મારા ગળો, મારા ગળો મેલો મોહનજી, મારા ગળે મુને જાવા દો ને. નથી પોગતો, નથી પોગતો. દાંડિયો નાનો છે. તું એક કામ કરને, અંદર ઓરડામાં આવી જાને. સમજી ગઈ, સમજી ગઈ મારી સમજૂડી, સમજી ગઈ. ઓરડામાં બોલાવ્યો, આવું આવું આવું. ઓ અરે સમજૂડી, આ તારી માએ તો બાયણે મૂઠિયું તાળું માર્યું છે. મૂઠિયું કાહરજી, ઉઘડ્યું તાળું. અરે ભાઈ, આ તારી માનું તે કઈ મૂઠિયું તાળું છે, મારી એકે કૂંચી આમાં કામ લાગે એમ નથી. ઉભી રે, કાળુભા જાડેજા પાસેથી માગી આવું, એની પાસે મૂઠિયા તાળાની કૂંચી બહુ છે. એ કાળુભા જાડેજા, ઉભારી ઉભારીઓ. આ તમારી પાસે તો ઘણી કૂંચી હોય, એમાં ક્યાંય મૂઠિયા તાળાની કૂંચી છે? મૂઠિયા તાળાની કૂંચી? મૂઠિયા તાળાની કૂંચી તો પેલા આગળ ડોશીઓ રાખતી. એ ડોશીઓ ગઈ, તાળાએ ગયા, ચાવીઓ ગઈ, ડોહાઈ ગયા. આખા ગામ માં તને મૂઠિયા તાળાની કૂંચી ક્યાંય નહીં મળે. આ તો બધું ગયું, ભેગા કાળુભા જાડેજા ગયા. પણ હવે મારે આનું શું કરવું? ડોશી, આજ તો તારું મૂઠિયું તાળું તોડે જ છૂટક્યો અને રાસલીલા રહીમે જ છૂટક્યો. ઓહો, કૂંચી ન મળી તો કાંઈ નહીં, આજ કાળુભા ભાઈએ મને કૂંચી ન આપી મૂઠિયા તાળાની. ડોશી, આજ તારું મૂઠિયું તાળું તોડે જ છૂટક્યો. આ તોડતો તોડતો ડોશી, તારું તાળું તોડતો. ડોશી આવી મૂઠિયું તાળું નહીં તોડવા દે. મારો રોયો તાળું તોડવા આવેલો, હવે મારે ઝપાટે તો ચડ, તારું માથું તોડી નાખીશ માથું. હા જોજો, હો જીવા ઘા ખાલી નો જાય. એક વાર ચુંદડી ઓઢાડી દે એટલે નાથ ભેળી અને દાળ તારી. જોજો તો ખરો,
आंख ना पलकारा मैंने चुंदड़ी उठाड़ी दईस। बा पेली जाए ई दाळल। दाळल आ छे जीवाना सखपणनी चुंदड़ी। મંદિરે જતી સ્ત્રીની આબરૂ પર હાથ નાખવા આવ્યો, તારીની ઇજ્જત પર હાથ નાખનારને ખેમડિયો પાલે પરોવે છે, હજી તું મને ઓળખતો નથી। કોણ છો? હથિયાર વડે ચાકતી છે તું, હથિયાર વડે ચાકતી છે તું। શું નામ તમારું? દાડલ દે। તમારી એક બહેનની લૂંટાયેલી લાશનો બદલો વાળવા બારવટીઓ આત્રીઓ પેટ ખાતર રાજની ચાકરી કરનાર સૈનિકોનો સંહાર કર્યો। મારી બહેનની સળગતી ચિતા સામે ઊભા રહીને મેં પ્રતિજ્ઞા કરી છે, ઢેલડી નગર ના રાજા ને હું સુખે સુવા નહીં દઉં। યા કહી દે તારા રાજા ને જા। એથી તમારા વેર ને આગ ઓલવા છે એમ માનો છો? અરે ઉલટા ની આ તમારા આતમ નો અજંપો જગાડ છે। વેર ને ભૂલી જાઓ ખેમડા। વેર ને ભૂલી જાઓ તો સ્વર્ગ માં પણ મારી બહેન ના આત્મા ને શાંતિ ન મળે। નદી કિનારે પાણી ભરતી પનિહારીઓ ના મોઢા સામે કોઈ દિવસ નજરું માંડીને જોજો, એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે। દાડલ દે, તલવારના ઘાયે જો આ તમનો અજંપો મટતો હોત તો કોઈ ધરમ મંદિરે માથું ન નમાવત। માથું નમાવવું એ તો કાયરનું કામ છે। એક વાર આંખ મીચી અંતરનું તળિયું તપાસી છું, નેણને નિંદર હરામ થઈ ગઈ છે। દાડલ મેં તો આંખમાં આંજો છે વેરનો લાલ ગુલાલ। એક વાર હથિયાર મૂકી અલખનું નામ લઈ નિરાંતે નિંદર કરી જુઓ, તમને તમારો માયલો જવાબ આપશે। રામભાઈ આના ગુણની તો પૂજા થાય, પણ મહારાજને કોણ સમજાવે કે આવા રૂપના શિકારી નહીં પૂજારી થવાય। અંતર મારું, જંતર મારું, બાયડીને આંખ મારું, આ મંત્રેલો દોરો જો બાપુને બાંધું તો બાયડી પાગલ થઈને ધોળતી આવે। મારા ભોયા બૈરીની મશ્કરી કરે છે? અરે મહાણમાં જઈને તારી માને હાથ કર એટલે તારી પાછળ હાઈ લઈ આવે, સમજો? મારી બેટી વડારણે દમ મારતી ગઈ। સરદાર ઝટ ઘોડા પલાડો, લગ્નની જાન જઈ રહી છે, જાનડી માથે શેર શેઠને ઘરેણા છે। સરદાર સરદાર નગર સેઠ સંઘ લઈને જઈ રહ્યા છે। સરદાર રાવત રણસિંહની બેન પરણીને સાસરે જઈ રહી છે। રાવત રણસિંહની બેન એ અધર્મી રાજાની બેન, મારા દુશ્મનની બેન સાસરે જાય છે। સાથીઓ ઘોડા પલાણો, નરાધમ રાજા રાવત રણસિંહની આજ તારા અંગ પર ની ઓઢણી ખેંચી મારી બહેન ની લૂંટાયેલી લાજ નો બદલો લઈશ। નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોઈ દિવસ નજરું માંડીને જોજો, એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે। વેરને ભૂલી જાઓ ખેમડા, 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 એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે, એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે, એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે। દાડલ દે આજ થી તલવાર તમારા શરણે। તલવાર મ્યાન કરે વેર નો વંટોળ ન સમે ખેમડા,
ભીતરની ભટ્ટીની આગમાં એને જલાવી એની ભસ્મ કપાળે લગાડ્યા પછી જ અલગને આરા થાય, ભજન ને ભક્તિ થાય. એ મારક થી અજાણી છો, પણ તમે હાથ જાલશો તો ડગલા દે તો હાલ્યો આવીશ. બોલવું સહેલું છે, તલવારના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય, વેરની હોળીની અગાનને અજવાળે જેને રાતો વિતાવી હોય, એને આ તુલસી અને જ્યોતના અજવાળે જમ વળશે ખરો ખેમડા? કસોટી કરી જ બોલ. સોનું જાણીને સત્સંગ કર્યા પછી કેટલીક વખત કથિરને કાચના કટકા જ હાથ આવે છે. એવું થાય તેથી આ તરવારથી મારું મસ્તક ઉતારી લેજો દાડંદે. તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડાનું માથું ઉતારી લેવાનો આજે મોકો આવ્યો છે બાપુ. તો જાઓ એ ખેમડાને જીવતું કે મરેલો હાજર કરો. પાટનો ધણી તમને કોટવાડનું બિરુદ આપે છે. આજથી તમે ખેમડીયા કોટવાડ. જય દાડલ દે, ખેમડાને હાજર કર, નહીતર તારા ખોડાને આગ લગાડી દઈશું. ખેમડા ના મરની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે, બહાર આવ, તારી મૂછનું પાણી માપી લઈએ. પાણી ઉતારવા આવ્યા છે અને એ ખેમડાની મૂછનું એવા સમયે જયારે મારા કપાળ પર અલખની બહુતનું તિલક છે, મારા હાથ તુલસીની માળાના બંધનમાં બંધાયેલા છે, ત્યારે કોટવાડ ભક્તિને માર્ગે હાલવું હોય તો ક્રોધને મારો. દાડલ દે, આ મગતરાઓ મેણા મારે અને ખેવડીઓ સાંભળી એનું જ નામ શું ભક્તિ? હા કોટવાડ, જેસલ જાડેજા જેવો કાળ મીંડ બારવટીઓ, જે દિવસે સતી તોરલના લુગડા ધોવા નદીએ હાલ્યો હતો તે દિવસે એને માથે મેણાનો મેહ વર્ષ્યો હતો, અને આ તો હજી શરૂઆત છે. સિપાઈઓ, એમણાને હાથ પગમાં બેડીઓ પહેરાવો. શું બોલ્યો? આવા કોણ છે ઓ મરદ, જેની મૂછે લીંબુ લટકે છે? ઉતરો હેઠા ઘોડા પરથી, આવો ખેમડીઓ. વાલકણી, તારી ભક્તિ ને મારક કસોટી કર્યા પછી જ ભગત ને પગલા માંડવા દે. અરે માયના લાલ, જેની મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહી થી લાલ બંબોળ હતા, આંખો માંથી વેર નો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવું હતું ને મને બેડીઓ પહેરાવવા માટે. દાડલ દે, એક બે પળ માટે મને રજા આપો તો ખાંડા ના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગી નું પાણી બતાડી આપું આ માય કાંદલાઓ ને. કથિર અને કાચ ના કટકા જ ને ગાંઠે બાંધ્યા. તમે કથિર અને કાચ ના કટકા ગાંઠે નથી બાંધ્યા. લેઓ પહેરાવી દો બેડીઓ, ફાંસીને માચડે ચડાવો કે શૂળીએ. ખેવડીઓ તૈયાર છે. દાડંદે, જય અલગતાણી. જય અલગતાણી. કા ભક્તાણી, ખેમડાની પ્રીતના બાણ ક્યાંથી વાગ્યા? ઈ વંઠેલને ઘરમાં ઘાલી ગળે કઈ કંઠી બાંધી? કઈ કંઠી બાંધી એ તો હું ખેમડો અને અલગ ધણી જાણીએ છીએ. અરે અલગ ધણી નહીં, આખો મલક જાણે છે. ઢોળીઓ ઢાળી આ જુવાની અને જોબનની ચોપાટ માંડી દેવને શોક ઠેરંબુ તું કા? અને ઈ હાટું નાતમાં મારી સકપણની ચુંદડીનો ઘા કર્યો તો? અરે વીરા ભગત, જવાન દીકરી એટલે સાપનો બારો, અને એમાંય તમારી દાડલ એટલે શું કહું? કોકદી નાક કપાવશે નાક, એને કોકના નામની ચુંદડી ઓઢાડી દો. ચુંદડી ઓઢાડી દો.
સાંભળો ભાઈઓ, આને અલખની માનો તો અલખની, ખેમડાની માનો તો ખેમડાની, ભેખની ભગવી ચાદર ગણો તો ભગવી ચાદર, જગતને જે કહેવું હોય તે કહે, આજથી આ ઓઢણી મે ઓઢી. બાપુ, દાણલ દે ખીમડિયાની ઓઢણી ઓઢી. દાણલ, તે જેના નામની ઓઢણી ઓઢી એનો ખતમ કરી નાખીશ, એનું મસ્તક ઉતારી લઈશ. ઉતારી લો આ મસ્તક રાજન, પણ એ પહેલા એક વિનંતી છે. મારું મસ્તક દાડલ દેના ચરણોમાં મૂકીને એને કહેજો કે ખેમડિયા કોટવાળનો આ પૂજાપો. દાડલ સાથે તારે શું સંબંધ? કયું સગપણ? સંબંધ આત્મ અને પરમાત્માનો, અને સગપણ ગુરુ શિષ્યનું. દાડલ અને તારી ગુરુ? એમાં નવાઈ જેવું શું છે? આ જગતમાં નાવ અને નારી સદાય પુરુષને તારતી જ આવી છે. તોરલે ત્રણ નર તારિયા, સાસતીઓ અને સધીર, જેસલ જગનો ચોરટો અને પળમાં કીધો પીર. બાપુ ખમૈયા કરો, આને કારાવાસની ચાર દિવાલોમાં ન મારી નખાય, આને તો જાહેરમાં દાડલની નજર સામે સજા થવી જોઈએ. જાઓ ઢંઢેરો પીટાઓ, કાલે ખીમડા બારવટિયાને જાહેરમાં જીવ તો ચડી દેવામાં આવશે. સાંભળો સાંભળો ઢેલી નગરના નગરજનો, આજે અને અત્યારે બાર રોટિયા ખેમણાને જીવતો જાહેરમાં ચણી લેવામાં આવશે. ઢેલિયા કોઈ આના મોઢેથી માગ તો ઉડાડો. રાજન, આવો તારો ન્યાય? એક જીવતા માણસને ચણી દેવાથી જોગ માયા રાજી નહીં રહે. મારી પ્રજાના મીઢળ બંદા વરરાજાના માથા વધેરા છે આઈ, પીઠિયાળી પરણેતના પાને પર ફગાવ્યા છે. ખેમડિયા પર ખોટું આલ ન ચડાવ રાજન, ઈ તો આવ્યો હતો રાજગઢને આંગણે એની બેનની લૂંટાયેલી લાશ તો ન્યાય માંગવા, પણ તમે જેને અન્યાય કરીને હાથમાં હથિયાર ઉપડાવ્યા. પાણી ભરતી પરિહારીઓના ખેમડાએ ચીર ખેંચ્યા છે આઈ. ખેમડીઓ અને દીકરીઓના ચીર ખીચે? રાજન, ખેમડિયાની ખાનદાનીની વાત જાણવી હોય તો પૂછી જોજે તારી બેનને. વગડામાં વેલડું લૂંટવાને બદલે બેન કઈ કાપડામાં સોનાનું કડું આપનારા ખેમડિયો હતો. અત્યારે હું ન્યાય અન્યાય તોલવા નથી ઉભો આઈ. ખેમડાને જીવતો ચણી દેવો એ પ્રજાનો ન્યાય છે, ચણી દો એને. મારી દીકરીના લગ્નમાં જવતલ હોમી કર્યાવર કરી તારો એ કોલ પૂરો કર ભાઈ. તમારો કોલ અલગ ઘણી પૂરો કરશે. હાલો પૂજારી બાપા, કોટવાડ નો કોલ પૂરો કરવા હું તમારી સાથે આવું છું. કેમેરા વધી કર્યા વધી આપે છે. મારા ભાઈની રક્ષા કરજો.
खेमणो क्या हाल है? धरती ए जाकारो दीदो आई मां। धरती ए नहीं बेटा, धरती ना मानवी होए। आई मां, जाना मानवी होए जाकारो दीदो। ई धरती मारी केम जी? आंख मां थिरे आसुड़ा पाड़ी ले छो आई मां। हाल पड़वा डड़ल, हजी जोग माया ना सिंधु शामला नथी था। हजी जगदंबानी देरी दीवो बड़े छे। आई जीवता आई थी आगल पगलू नो मुकाए। हवे तो आई तुतारा करो। पण मां, राया रूठो छे। अमारा कड़े रात साथे तमारू वेर बंधा छे। एवे समय जोग माया जवाब देशे। हर तो आई जुतारा करो, तमने जोग माया नु रखवाड़ू। जाओ, निस्मा जवानी तैयारी करो। जाओ। भले महाराज। क्या चाल है राज? जवानी ने जोग दाई ने मसी नाखवा अने मरा गुनेगारों ने हाथ करवा। जानो छो ने राज, एने आसरो आपनार तो आई मा छे। ने चारण ना निस्मा तो आशीर्वाद मांगवा जवा, अत्याचार करवा नहीं। आशीर्वाद मांगवा के अत्याचार करवो ए मारी मर्जी वात छे। तमारी सलाह नी जरूरत है। राजा की सदबुद्धि आप जी। मारा गुनेगार ने सौंपी दो। क्या छे दाड़ो ने खेमड़ो? हूँ तो समझी के राजा पाप करी ने पछताणो छे, एनी माफी मांगवा आयो छे। माफी तो गुनेगारो ए मांगवानी होय। क्या छे दाड़ो ने खेमड़ो? दाड़ो ने खेमड़ो मारे आश्रय आव्या छे राजन, अने आश्रय नो धर्म तो माथा साठे नो होय। तो भले आजे देश मां माथा नी होई खड़काय, ई लोई ने फागण ना केसुरा नो रंग हमदी दाणन हारे होई ना फाक खेली। रावत, तारी आंख मां वासना नी आंधी उमटी छे। मारु मान ने पाछो वळी जा। मारा जीवता जो तू दाणल नी चुरी ने हाथ लगाड़े तो मैं ओढ़ेली आ जोग माया नी लोमड़ी लात। रावत, मुट्ठी भर माटी ना रूप रंग नो आटलो मोह, राज महल ना झुम्मर ना अजवाला ओझा पड़ा के अलख नी झूपड़ी नी ज्योति आशा करवा। तू झूपड़ी ज्योत नथी, तोने मढ़े रूप ने जोबन नी जड़हती मशाल छो। तने मारा बाहु पास मा लई मारी छाती चापया वगर मारा हुआ है। ओ कामा पुरुष, वो तो अलख ना नाम नी जोखण। ए जोखण ना धुना मा मखवा थी धगधगता अंगारा सिवाय सारे हाथ में दल। आई छेल्ली वार चेतवणी आपू छू, शरणे थाओ छो के नेस्ते तोप ना गुणे सजा। दावत, सती दी चुंदरी अने शूरवीर नी तलवार ए बेचीवता होय त्याने की कोई हाथ नो आवे। जा रावत जा, गढ़ ने कांगरे तोप तारी वाट जुए छे। जा सैनिको, तोप गुणा वर्षाओ। जाओ गलो मारो डायो ने जाड़वे चढ़ी नायो। अरे गलो मारो गेलो ने आज उठो छे वेलो। हुई जा, हां हां हुई जा। हां मां, ए मां, ए मारे मारे होठ ने। अरे अर्धी राते शू मामा मंडाणी छो? पण मां, मने छोकरा वगर नींद नथी आवती। अरे पण अर्धी राते तारा माटे क्या छोकरू गोतवा जाऊं? मां, मने छोकरा ने हालड़ो ना गाव त्या उदी नींदर नहीं आवे, नहीं आवे छोकरू। अरे रे तारू नखो जाय वाला मुई, आटली नानी उम्र तने छोकरा ने हालड़ा गावनो रोग क्या थी लागू पड्यो? मां छोकरू छोकरू छोकरू। ए रंभा भाभी, डेली उगड़ो। ए कोण छे? अरे ई तो हूं हरजी हरक पदूड़ो। ए तमारा भाई घर मां नथी एटले डेली नहीं उगाड़ू। जोय आपणी आबरू, कोई डेली उगाड़तो नथी। अरे भाई मारे अंदर नथी आवू, तारी पाए डोका बारी होय ने तो एमाथी मोढू देखाड़ो। एला शू काम छे? आ ओली हमजूनी मां रामबाई छे ने, ई हमना तमारो छगनियो मांगवा आवशे तो एने देता नहीं। केम? आ ई छे ने ते डाकण छे ते छोकरो ने भरखी जाय छे, तमे समझा ने? शू वात करो छो? आ हूं हाथू कहू छू, आ गई काले ज કેતરબેન નો છોકરો આખે આખો ભરખી ગઈ। આ તો તમારો ને મારો દિયર ભોજાઈ નો સંબંધ રહ્યો ને, એટલે હું તમને કેવા આવ્યો છું। હમણાં આવતે ઈ રામભાઈ અને તમારે તમારો છોકરો ભરખાવવા દેવો હોય તો દેજો, આપણી કઈ ના નથી। અરે તો દેવા જ નહીં। ડેલીએ ડેલીએ ફરી આવી પણ બધી એના છોકરા હાય ખામતા હોઈ ગયા છે। અરે રંભા બહુ, ઓ રંભા બહુ, એ કોણ છે? એ તો હું રામભાઈ। ए तारा छगनिया ने लेवा आविसु। आ
તારા સગનિયાને રમાડવાનું મારી સમજૂડીએ વેન લીધું છે. એ મારો સગનિયો સી ગયો છે રામભાઈ. અરે હુઈ ગયો મારો ડગલો, એની માં છે રૂપનો ડગલો. ઓહો મારા પિત્યા હરીડાએ તો હાલરડા ગાઈ ગાઈને મારી સમજૂડીને હાલરડા ગાવાના એવા પાડ્યા છે. એને ઘર નહીં, ગોળ્યું નહીં, અને તો એ રોજ રાત પડે હાલરડા ગાય છે. હું તો ખરી રોજ સોના મરસિયા ગાય છે ઈ. અરે વાળામાં કૂતરી વ્યાણી. અરે એ વાંડા, આ અડધી રાતે હાલરડા ગાય ને આખા ગામ ની નિંદા કા હરામ કરે છે. હરામ ભાઈ, આ હાલેડા ગાવાનો તો રાજ મને પગાર આપે છે. પગાર કા કા શું? આ ઘોડા ને મારા હાલેડા હાંભળ્યા વગર નિંદર નથી આવતી. તમને ખબર છે આ તો બાપુ નો ઘોડો. તો પછી ધીમે થી ગાને આખું ગામ કા ગજવે છે? અરે ભાઈ ધીમે થી ગાઉં તો બાપુ ને કેમ ખબર પડે કે હરજી ઘોડા ને હાલેડા ગાય છે? તમને ખબર છે અને નાનપણ થી મારા હાલેડા સાંભળવાની ટેવ છે. અરે બળો તારો ઘોડો. મારો નહી, મારો નહી હરમ ભાઈ, આ તો બાપુ નો. રાજે આખી લગન જો રામ નામ ની લાગી હોત તો કાયા નું કલ્યાણ થઈ જત. હું ભગત નો કે ભિખારી નથી કે હાથ માં એક તારો ને ભિક્ષા પાત્ર લઈ રામ નામ રટું. હું તો છું રાજા, રાજા ને જોઈએ સુંદરી, શરાબ, સિંહાસન અને સત્તા. દારલ દે સુંદરી નથી રાજન, એ તો સાધ્વી છે. ને સંતો ને ભક્તો સત્તા થી વશ નથી થતા રાજન. મારે તો જોઈએ છે દારલ દારલ. એક દિવસ રાવણ રાણી મંદોદરી પાસે સીતા સીતા ની આવી ચીસો પાડતો હશે ને રાજન. સાધુ સંતો તો પ્રેમ ના પ્યાસા હોય ને ભાવના ના ભૂખ્યા હોય. અરે એને રાજી કરવા તો રાધે શ્યામ નું નામ જપાય ને દ્વારકાધીશ ના ગુણ ગવાય. રાધે શ્યામ નું નામ અને મારા રાજમાં મને તો એક જ નામ યાદ છે, દાડલ દાડલ ને દાડલ. ઘણી ખમાનદાર તને. હે અલગણી, આ તે કેવી આકરી કસોટી. આજે સાત સાત દિવસ અમારા આંગણે સાધુ સંતો ના પગલા નથી થયા. દાડલ દે, ચાર ચાર ગામ ના સીમાડા ફરી વળી, ક્યાંય સાધુ સંત ના દર્શન ન થયા. આવો કોટવાડ, ભોજન નહીં લેવાય, પણ મોઢામાં તુલસી પત્ર મૂકી અલગ ધણી ને પ્રસાદ ધરીએ. કોઈ સાધુ સંત આંગણે પધાર્યા લાગે છે. પધારો સંતો, ધન ગણી ધન ભાયક પધારો. જય અલગ ધણી. જય અલગ ધણી, અમારી ઝૂંપડી પાવર. ભગત, દાડલ ક્યાં છે? અમે તો એના દર્શન કરવા આવ્યા છીએ. હા, દર્શન તો તમારા જેવા સાધુ સંતો ના કરાય. પધારો સંતો, પ્રસાદ લેવા પધારો. દાડલ દે, ભોજન ની તમને ભૂખ નથી, છતાંય તારા ઘર નો પ્રસાદ અમે લઈશું. પણ તે પહેલા તારે અમને એક વચન આપવું પડશે. અમારી ટેક જળવાતી હશે તો અમે પ્રાણ આપતા પાછી પાણી નહીં કરીએ. માગી લો મહારાજ. દાડલ દે, ભગત ના વચન માં તમે પણ બંધાયેલા રહેશો ને? મહારાજ, અમારા ખોળિયા જુદા છે પણ વચન તો એક જ છે. માંગી લો મહારાજ. જોજો, હો વિચારીને વચન આપજો. માંગી લો મહારાજ, આવી પળ પાછી નહીં આવે. આજે અમને માંગનારા મળ્યા છે ને તમને આપનારા. ખાડાની ધારમાંથી પગ મૂક્યા પછી લથડવાનો ભો ન હોય મહારાજ. છતાંય આજ ખીમરો અને દાડલ દે બે આપને વિનવે છે, આજ્ઞા કરો. માગી લો મહારાજ. દુહાય છે તમને અલગ ધણીને, વચન આપીને અમે વિશ્વાસઘાત નહીં કરીએ. તો ખીમડિયા કોટવા, હું માગું છું દાડલ દેનો હાથ. મહારાજ, તો કહી દો કે તમારું વચન મિથ્યા એટલે ચાલતો થાઉં. થોભી જાઓ મહારાજ, હવે એમ ખાલી હાથે ન જવાય. ભગત, મારો હાથ ઝાલીને સોંપી દો આ સાધુને. યાદ છે ને વચન ખાતર રાજા હરિશ્ચંદ્રે તારામતીને વેચી હતી? એનો આપણને સંતાપ નહીં થાય દાડલ દે. પણ એ પહેલા મહારાજ, હું આપને એટલું પૂછું, આપને દાડલ દે ની ઓળખાણ તો છે ને? અરે લાખ સ્ત્રીઓ વચ્ચે હું દાડલ ને ઓળખી કાઢું. એમ તો ઓળખી લેજો. હા મહારાજ, ક્યાંક તમારી આંખ તમને દગો ન દે. આ ઉભા દાડલ દે લ્યો, લઈ જાઓ. મહારાજ ઓળખી લે. તારે
સતી આ તમારા પુણ્યનો પ્રતાપ છે. અલખ ધણીએ ભક્તોની આબરુ અને વચન બે નિભાવ્યા. આ દવા એમને પીવડાવી દેજો. ઉઠો રાણી, મારા રોગનો ઈલાજ આ નહીં, દાડલ દે છે. દાડલ દે રાજન, દાડલ દે ની જગ્યાએ કોઈ બીજી સામાન્ય નારી હોત અને એના રૂપમાં તમે મોયા હોત તો મારા રાણીપણાના ભોગે હું એને તમારી પટરાણી બનાવત. પણ દાડલ દે તો સંત ભક્ત. દાડલ દે સંત હોય કે ભક્ત, એના દર્શન વગર મારો આ રોગ નહીં મટે. બસ એક જ વાર મારે એના દર્શન કરવા છે. દર્શન? હા રાણી, એ સાધ્વીના દર્શન કરી મારા હૈયા માથેથી મેં કરેલા મારા પાપ નો ભાર ઓછો કરવો છે. આ સત્ય છેતરામણું તો નહીં નીકળે ને? વિશ્વાસ રાખો રાણી, મારો વિશ્વાસ રાખો. રાજન, દાળ લે તો અલગથી આરાધનારી, અહીં આવ્યા પછી એને મુજરો કરનારી માનીને કુદ્રષ્ટિ તો નહીં કરો ને? રાણી, હું તમને વચન આપું છું, એ સાધ્વીના દર્શન કરી હું પાવન થવા માંગુ છું, પાવન થવા માંગુ છું. જોજો હા રાજન, ધર્મની ધજા પર શરાબના છાંટના ન ઉડાડતા. શરાબની નહીં રાણી, સંતોના ચરણામૃતની હૈયે પ્યાસ જાગી છે, પ્યાસ. તો આ રાજગઢના આંગણે હું દાળ દેને જરૂર પધરામણી કરાવીશ. વિશ્વાસ નથી બેસતો રાણીમાં, રાવત રણસિંહ પ્રભુના પ્રસાદની ભૂખ લાગી, સંતોના ચરણામૃતની પ્યાસ લાગી. ના રાણીમાં ના. અંધારા આપમાં સૂરજને ઉગતા જેટલી વાર લાગે એટલી જ વાર પુરુષને પામર માંથી પીર થતા લાગે. રાજગઢમાં પધારો ને પાઠની જ્યોત પ્રગટાવો. રાણીજી, તાળલના પંચતત્વના પૂતળા માટે રાજા સાધુવેશ ધરીને છેતરવા આવે એ એના રાજમહેલને આંગણે અનર્થ નહીં આદરે એની ખાતરી છે? અનર્થ સર્જાય તો હું એ રજપૂતાણી છું. રાજાનું માથું ઉતારી લઈ પેટે કટાર ખાઈ સતી થઈશ. ને રાજાના હૃદય જો રામ નામનો આંબો રોપાતો હોય તો એને ક્યારે ભક્તિનું સિંચન કરવા સંતો ભક્તોને આવે તો કોણ આવે? આંબો જાણીને સતના સિંચન કરવા જાશો પણ જોજો ક્યાંક બાવળ ન ઉગે. આઈમાં ભક્તો જે દિવસે એના એક તારાના તારના આરાધમાંથી વિશ્વાસ ગુમાવશે ત્યારે ધર્મ મંદિરની આરતીના દીવા બુઝાઈ જશે. હે ધજાયુ પર કે ધરમની અને પરચાનો નહીં પાર, એ અજમાલ જાયા આવજો મારી વે. Thank you.
તારે સાંભળ્યું ને? શું? આ દાળ જો કાલે રાણી માને રાતા આંસુડે નો રોડાવે ને તો મને ફટ કેજો. હે જમના કાકી, સાંભળ્યું છે દાળ આખી રાત રાજાને ત્યાં રોકાણી. ભાઈ હેમ્બ્રુ, રાજાએ કંઠી બંધાવી. હવે મૂકો ને પંચાત, આ કહેવત નથી કે આ રાજા વાજા ને વાંદરા તણે હરખા. આ રાજા જાણે ને દાળ જાણે, આપણે શું? હે, જે હશે તે આવશે, વાસ્તુ ગાસ્તુ માંડવે. કા કર્મણ કાકા, કોના માંડવાની વાતો માંડી છે? જીવા, આ તારી દાળલની જ વાતો હાલે છે. અને સાંભળ્યું છે કે રાજાના મેલમાં આખી રાત મહેમાન ગતિ માણી આવી અને રાજાએ કંઠી બંધાવી. આ તો તું પાણી વગરનો. મારે જો હોય તો દાળલનું નાક કાપી લે નાક. ને જીવા, તું ત્યાં જતો નહીં તો ઓલ્યો ખેમડ્યો તારું નાક વાળી લેશે. હવે તારી નહીં, ઓલ્યા ખેમડાની ઘરવાળી અને ઉપરથી બાપુની રખેવાળી. કર્મણ કાકા, એક દાડો ઈ દાળલનું બાવડું ઝાલીને જો મારા ઘરમાં ના બેહાડું તો મારું એ નામ જીવો નહીં, સમજ્યા? જીવો નહીં તો જીવતે મુવા જેવો. હઠ ના મહારાજ, દાળલને રાજાને ત્યાં રહેવા મોકલી. આ શું બોલો છો જીવા? સંતો ને ભક્તો તો પ્રભુનું વાયક આવે ત્યારે રાજા ને રંક બેઉને ત્યાં જાય. વાહ ભગતના દીકરા વાહ, તારી માં ત્યાં ભજન ગાવા નહોતી ગઈ, સમજ્યો? ઈ તો રાજાનો ઢોલિયો રાજી રાખવા ગઈ હતી. હા, અરે રે દયાળુ, આવું બોલીને પાપમાં ન પડો. તમને ને મને જન્મ આપનારી માં તો સૌની પૂજનીય કહેવાય. મારી માની સામે જાય છે, મારો તો હોય તો પાંચ લાકડી. ભાઈઓ, ખાંડાના ખેલ તો ખૂબ ખેલ્યો છું, હવે તો રાખ થઈને રહેવું છે. હથિયાર ન ઉપાડવાનું તો મેં નિયમ લીધું છે. લ્યો, તમને સૌને યોગ્ય લાગે એમ કરો. અલે જોઈ હું રાજો. દાડલમાં પાઠનું વાયક લઈને આવ્યો છું. અષાઢી બીજનું સામયું છે. ભલે ભાઈ, ખોટવાડ આવે એટલે આપણે પ્રયાણ આદરીએ. ખોટવાડ કેમ ના આવ્યા? ક્યાં હશે ખોટવાડ? અરે, આ તો ખોટવાડ. એ ગાય માતા, હું કઈ મારવા નથી આવ્યો, હું મદદ કરવા આવ્યો છું. આ તમારા સિંગડા ઓમનિકોર રાખો, ઓમનિકોર રાખો. હાલો બાપુ હાલો. અરે રે, આવી દિશા કોણે કરી નાખી? ભગત તો ધોળેશ્વર પાસે બેભાન પડ્યા હતા, કોઈ પાપીઓએ એને લાકડીઓનો મૂંડ માર માર્યો છે. કોણે કર્યો આ કાળો? કે કોણ હતા ગજબ ના કરનારા? અલખ ધણીએ ઉપર વાળાનું નામ લેવા માટે તો આપણને બંનેને પીડા કર્યા છે. કેવી વસમી વેળા, એક તરફ આંગણે અલખ ધણીનું વાયર ને બીજી તરફ કોટવાડ પર જીવલેણ ખા. અલગ તળીનું જાવ દાડલ થી.
ખુશી થી વાય ખીચા તમને તમ એકલા મુકે જ્યાં સુધી આ ઘા કરનાર ના માથા નહીં ભાંગો ત્યાં સુધી ભક્તિ નહીં સૂજે દાડલભાઈ તમે જ મને તલવાર મુકાવી હાથમાં એકતારો લેવડાવ્યો અને આજ તમે જ એકતારો મૂકીને હાથમાં હથિયાર લેશો કોટવાર મહાભારતના યુદ્ધમાં જ્યારે પોતાના ભગત પર ભીડ પડી ત્યારે ભગવાન જેવા ભગવાને પણ પોતાની પ્રતિજ્ઞા ભૂલી હાથમાં સુદર્શન ઉપાડ્યું હતું ત્યારે હું તો કાચી માટીનું માનવી છું ના દાડલજી ના તમે તો ધર્મના માર્ગના ભૂમિયા અને શું ભૂમિયા જ માર્ગ ભૂલશે નહીં દાડલજી નહીં દાડલ દે જાઓ દાડલ દે જાઓ અલગ ધણી ના વાય થી ખુશી થી જાઓ મારા થી તો આપણ ને લઈને ન્યા પુગા એમ નથી પણ સૌ સંતો ને સૌ ભક્તો ને મારા ખૂબ હેત થી પાયલ આગળ કહેજો દાડલમાં આજે તો સામાયામાં ફોગવું છે ને ધરો અર્ધી વાટે ભાંગો જેવી પ્રભુની મરજી ભાઈ સાંજે તો અલગના સામાયામાં જવું છે ને અર્ધે માર્ગે આ ધરો ભાંગ્યો બેન આજે અષાઢી બીજ નો અક્તો છે એટલે ભઠ્ઠીમાં આગ ના સળગાવાય ને એરણ માથે ઘણના ઘા ન હોય આજે તમને કોઈ ધરો હાંધી નહીં દે ભાઈ સંતોના સામાયામાં વાયકે જવું છે એવી સત્વાદીની દીકરી હોય ને તો લે આ કોળિયું ને હાંધી લે ધરો અલગ ધણી જય અલગ ધણી ભાઈ ઘરના ઘા મારો જય અલગ ધણી હું જ તારી માં હે અલગ ધણી તે મારા ભાગ્યમાં માં બનવાના આવાલેખ લખ્યા છે બાપુ મારા મસાણિયા બાપુના મંત્રેલા માદળિયામાં તમને વિશ્વાસ ન રહ્યો એટલે તમે કંઠી બંધાવી નાનજી મેં જે કર્યું છે સમજી વિચારીને કર્યું છે ભલે બાપુ હે રામા કહું કે રામદેવ અને હીરા કહું કે લાલ જેને રામ બિરબાતિયા એવો નાદ થઈ ગયા ન્યાલજી ભગવા ભેગ ને ભરોસે અલગ ધણી ની જો જગાવા આવી ત્યાં છળ કરીને છેતરી અરે સાધોડી
આ સિવાય તું મારા હાથમાં આવે એમ નહોતી અને તારા હાથે લગ્નનો કંસાર ખાવા હાટું આજ લગ્ન આ જીવો જીવતો રહે છે સમજે આજથી તું મારી ઘરવાળી છો અલ્યા પેલા ફેરવો એ પહેલા મારા આ હાડ અગ્નિમાં હોમી રાખમાં રોળાઈ જાઉં પણ આ બાળક ખાતા તૂટી પડો સાચું બોલા છોકરું કોનું છે પછી દેલવી નગર માં પગ મૂકજે આ બાળક તો અલગ થઈ સાંભળો છો ને સૌ અલખનો ધણી આમ છોકરા દેતો હોત ને તો કોઈ ઘર સંસાર જ ન માને સાચું બોલાનો બાપ કોણ છે મો સંભાળીને બોલ નાનજી સમતા રાખો આઈમા જગતે તો સતી સીતા માથે હાલ ચડાવ્યું હવે સતી સીતા હો તો દે પારખું હું જરૂર અગ્નિ પરીક્ષા આપીશ હવે એમાં કઈ મોટી વાત છે એ તો સતી સીતાએ આપી હતી એનાથી આકરી કસોટી માંથી પાર ઉતરતો તું સાચી સતી ઝેરનો કટોરો લાવ હળહળ પી જા અરે મીરાએ ઝેર પીધું ને અમૃત થઈ ગયું ને ત્યારથી મને ઝેર ઉપરથી વિશ્વાસ જ ઉઠી ગયો તો પછી તમે જ કહો કઈ કસોટી આપી આ છોકરાને મચ્છુને ઓલે કાંઠે મૂકી આ કાંઠેથી તું પાણી ઉપર પગલા માંડીને ત્યાં પોક તો અમે માનીએ કે તું પવિત્ર છો બોલ હે કબૂલ કબૂલ છે મને ઘૂંઘટ અરે પણ ઈ તો જનાવર કેવાય ઈ કઈ થોડું માણા છે ઉઘાડ ઉઘાડ ઘૂંઘટ તું કામ મારી પૈણાની પેલી રાત બગાડત ઉભો રે ને મૂંગો મૂંગો આ હમણાં પ્રભાત નો કુકડો બોલ છે સમજો ને રાતે ઘોડો અને પ્રભાતે કુકડો નડ્યા વગર નો રીએ ઉઘાડ ઉઘાડ એ ભાઈ હવે નડીમાં કહું છું મારી પરિણામી પેલી રાત બગાડમાં બાકી સમજુ ઓલો તને યાદ છે ને આપણે ઓલા નદી કિનારે કેવી રાસ લીલા રહી માતા પછી મેં તને મીઠો મીઠો શેરડીનો સાઠો ખવડાવ્યો કેવી મજા પડી હતી નહીં બેશરમ તને ખબર છે તે દિવસે તો હું આખી ને આખી પલળી ગઈ હતી તે આજે તું આખી ને આખી મારા પ્રેમના વરસાદે પલળી જ જવાની છો ઉઘાડ ઉઘાડ
भैया घोड़ा ये तो घर घायलो छे कहूं छु एक बार मुंगो रे ने हां जी तू जाओ छु मारी मां पासे सुवा ना जवाई कहूं छु आज परणानी पहली रात छे अरे कहूं छु परणानी पहली रात छे मां पाहे नो हुवाई कहूं छु अरे अकाउंट हां जा कहूं छु पाछी वळ गई ते मने परणी छे के एनी माने का भाई बन नड़ी लीधो ने हैं હવે તારી પરિણાની પહેલી રાત જદી આવશે ને તેદી હું ના નડું ને તેદી હું હરજી નહીં પણ ઘોડો ઘોડો હું છે પણ એ પણ કહું છું સાસુજી આ તમારી છોડી ઘોડાથી બીય છે આમાં મારે પરિણાની પહેલી રાત કેમ ઉજવવી નાના કોઈ સિંહથી બીય વાઘથી બીય દીપડાથી બીય હરફથી બીય કોકો ઉંદરથી બીય પણ આ તો ઘોડાથી બીય છે તો તમે એક કામ કરો તમે અંદર ઓરડામાં સુઈ જાઓ અને હું અહીંયા બહાર આંગણામાં સુઈ જઈશ ના હો ઈ વાત નો બને આ તો બાપુ નો ઘોડો એને એમ કઈ રેઢો ન રખાય આ તમે એક કામ કરો હું આ તમે ઘોડેરમાં હુઓ ને તો અમે બે જણા ઘરમાં હુઈ ઓહો હો જમાઈ તમે તો માથાના ફટકાણા છો ઈ તો જેવા ભાઈ ગોય ને એવા ભટકાય સાસુજી બાકી જો નાનપણથી તમારી છોડીને ઘોડાની હેવાઈ કરી હોત ને તો આજ તમારે ઘોડેરમાં હુવાનો વખત ન આવત લે હાલ હવે માલિકોર માલિકોર કઈ ઘોડો નથી હું એકલો જ છું હાલ કક દવડીના દરવાજા બંધ લે ડર માં હું હરજીડાની હા હું છું ઉગાડ ઉગાડ તમે જ ઉગાડો ને ના ના તારા હાથે જ ઉગાડી નાખ ને પાછો ઘોડો નકી તારી માએ જ એને કઈક કર્યું લાગે છે ભડક્યો ભડક્યો તારી માને જોઈને મારો ઘોડો ભડક્યો નકી આ મારી ચાકરી ખોળાવશે અરે ટાટો પણ અરે ટાટો પણ અરે ટાટો પણ મારા અન્નદાતા આ તો મારા સાસુજી છે એટલે ટાટો પડ્યો ટાટો પડ્યા હા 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 લ્યો આવને સાસુજી ટાટો પડી ગયો લે હું તને હાલેડું ગાઉં કુકડો બોલ્યો વાણું આવી ગયું એ મારા નેળલા ઘરે બાયુ એ જેને દીઠે મારા નેળલા ઘરે બાયુ તમારા દર્શન માટે આવ્યો છું દાડલ દે પાણીમાંથી બહાર આવો જલપરી પાછો વળી જા રાવ રામ નામની કંઠી બાંધી ગાળો કેર કરવા આવ્યો મોડો ફેરવી લેજે રાજા મારા અંગ માથે અર્ધા જ વસ્ત્ર એટલે તો વાવમાં આવ્યો છું કહો તો નાવા પડું ગળે બત ભરીને સત્સંગ કરીએ સંગ કરીએ રાવત રણછી તારું કાળું મોઢું લઈને વાવની બહાર આવ ધર્મનો વંચળો ઓઢી અધર્મ આચરવા બેઠો હટનુકરા સતીનો છેડો તણવા આવ્યો જેને હાથ ચાલી હરિનો માર્ગ બતાવ્યો એને જ માથે વિશ્વાસઘાત વાવ કુવામાં નાતી સ્ત્રીને જોઈને મોટા મુનિવરના મન ડગે ત્યારે હું તો રાજા ધરતીનો ધણી તારે પગલે આ ધરતી અપડાય છે રાવત તારા પડછાયાથી પૃથ્વી લોહીના આંસુડા પાડે છે હઠ નુગરા આ શું કરે હંસ જાણીને અમે તો તને માન સરોવરને કિનારે ઉતારો દીધો છે કોઠવા સાપના રાફડે આપને સદ્ધર્મના સ્વાતિનો મેહ વરસાવ્યો અરે રાવત માની મરજાદ માથે પગ મેલી મારા ઉઘાડા અંગ માથે તારી વાસનાના તીર તાક્યા અરે એટલા માટે તો દાડલ મેં કંઠી બંધાવી હતી કપાળે ભભૂતનું તિલક કર્યું હતું તમારા શુદ્રના ઘરનો પ્રસાદ ખાધો હતો તમારે આંગણે ભિખારી થઈને આવ્યો હતો યાદ રાખજે દાડલ અને એક દિવસ મારી બનાવીને જ રહીશ દાડલ દે મને માફ કરજો સાધુ અને શૈતાનને ઓળખવામાં મેં ભૂલ કરી છે સ્વામી લ્યો આરતી આરતી બાપુ
आप तो ढेलड़ी नगर ना धनी छो, हूँ आपनो चाकर, मैं आपनो अन्न खादू छे, छता नाने मोडे मोटी बात करू छू। बापू आ तो आरती नी जोत, एने माथू नमावी एना आशीर्वाद लेवाय, एने आम ठोकरे मारसो तो आ राज ने राज गादी बे बड़ी ने भस्म थई जाशे। तू 3% नो मानस मने उपदेश आपे छे। भले मारो बापू, तमारू अन्न खादेला मोडा माते फूलो नो वरसाद न होय, एनी ऊपर तो तमाचा ना मारा चोबे। मां हवे मने रजा दियो, आ राज मां हवे रेवा एवू नथी। ए जग्या ए आरती ना अपमान थता होय, ए महल होय तो ए मथाण थई जाय ने पछी एमां नाचे कार ना पेटाळ माथी पैदा थयेला कार मां कंकालो, ए विनाश भेगू मारे नथी बळवू। मां मने रजा दियो। आओ दाडल दे, आ बेडलू आजे खेमड़ा ना झूपड़े नहीं, रावत त्रणसी ना राजगढ़ में उतारो। आओ दाडल दे, तमने राजगढ़ नो मार्ग बताओ। मैं तो एक अज मार्ग जोयो छे रावत, अलग धड़ी ना घर में, ए सिवाय बीजा मार्गे मारा पगला ना हो। दाडल, हवे तो हूँ तारो धड़ी। रावत, मारो मार्ग मेली ने जतो रे, तने श्राप आपू तो मारू साधु पड़ूला छे। जतो रे रावत, नहीं तो मारे आ भेक ने भगवी चादर उतारी भवानी नु रूप धारण करवू पड़शे, ने भवानी एटले तो लोही ना खप्पर भरनावी। ठीक बतावे छे। जादूगरणी बंद करता जादू ना खेल, समझी ले तारी माया जा, समझी ले। सती सती माँ, जो जो श्राप ना आपता मारा सेता ना स्वाग ने भीख मांगू छू। राजा ना अवगुण हृदय ना दर्जो समृत संत, तमारा पग मा पालो पात्रू छू। माँ, संतो अने भक्तो एटले तो आशीर्वाद ने पुनित गंगा, साधु अने संतो ना हृदय माथी तो अमृत ने सरवाणी बहती हुए। माँ, तमारी पासे माफी मांगी आशीर्वाद ना अमृत थी भीख मांगू छू। माँ, भीख मांगू छू। माँ, तमारी आंख माथी अगन नहीं अमृति वादळी वर्षाओ। मां, अमृति वादळी। रावत रणशी, आज तारा लोही सती ना पग धो तो तने गत गंगा मां लेवानी मैं करेली भूल नो पछतावो पूरो न थाय। शू करूं, सत धर्म नी दुहाई तारा शरीर ने आ तलवार नी वच्चे आण बनी ने उभी छे, अने जो लोही थी आ धरती भींजाय तो अमारो सद धर्म लाजे, अमारा गुरुजी ने गाळ बेसे। बेटा दाड़ो, बेड़ा नो भार हलवो करो, घेरे हालो। आई मां, हवे आई थी एक ही डगलू न मुगराए मारो छेड़ो छायो छे, बेड़ा ना नीर अभराया छे। कोटवार समाधि खोदा हो, जे धरती नी खोले जन्म लीधो ए धरती नी खोले समावानो समय आवी गयो छे। संतो ने तेड़ाओ
દાડલ દે અમને એકલા મૂકીને અલખના દરબારમાં જાશો તમારા સત્સંગ અને સત્વારા વિના અમે કોના આધારે આયકું પૂરું કરીશું સતી તમારી વિદાય પછી ખેમડાને આ ધરતી ખાવા થશે મારી તો તમે જ ભક્તિ છો તમે જ મુક્તિ છો આગને આપો સતી અલખને આંગણે સાથે સિધાવીએ જેસલ તોરલની જેમ ભક્તિને માંડવે સાથે પોખાઈએ સતી તોરલ અને જેસલ પીરનું ભજન યાદ કરો દાડલ દે લીધા લગ્નને કીધા છાંટણા બાંધી છે વિવાહની હોડ કન્યાએ કેસરિયા વાઘા પહેર્યા મીંઢોળ બાંધ્યા છે કઈ જેસલ ને હાથ ભલે કોટવાળ સ્વર્ગને સીમાડે ભેળા જઈશું ભક્તો સંતો અને ગત ગંગાને તેડાવો નુગ્રાએ મારો છેડો ઝાલ્યો છે બેડલાના નીર અભર્યા છે નુગ્રાએ મારો છેડો ઝાલ્યો છે બેડલાના નીર અભર્યા છે તારા પગલે આ ધરતી અભડાઈ ખેરાવત તારો પડછાયો પડવાથી આ પ્રકૃતિ લોહીના આંસુડા પાડે છે તારા પગલે આ ધરતી અભડાઈ છે રાવત તારો પડછાયો પડવાથી આ પ્રકૃતિ લોહીના આંસુડા પાડે છે અવને એ ઓ તમે રણજો ધણી રે મારા હે રાણી ને તોરને સંગ લો પધારો જેસલ રે મારા એવાય પીર એ સંગ દોડા દેને તમે લાવો રે આવરે દર્શન દેવાને છેલા છેલા એ મારા કરજને તમે સુધારો રે મારા કરજને તમે સુધારો તે મને ભાન ભૂલાવ્યો બાપના પંથે તે મને પગલા બંડાવ્યા મારા અંતરમાં વાતનાની હોળી તે સળગાવી છે અંધારે મને માફ કર અન્યાય ને અંધકારમાં તે મને પગલા બંડાવ્યા છે તારા જેવાની સંગે મેં સતી નારીનો પાલો પકડવાનું પાપ કર્યું માફ કરો અંધારે માફ કરો અરે તારા જેવા જુરિયાના પાપે તો કઈક રાજાઓને રાજવીરનું સત્યાનાશ વળી જેનિકો જાઓ લઈ જાઓ આ કામખાને અને પૂરીનો કાકોટડીમાં એવી કારની સજા કરજો કે આખી જિંદગી રિબાયા કરે એડી નગરના ગાદી વારસને માથે હાથ મૂકી આશીર્વાદ દેતા જાઓ ઓળખી શક્યો માં રાજા મટી તમારી પાસે ભક્તિની ભીખ માંગુ છું માં આ ભાગ્યાને ઉદ્ધારનો ઉપદેશ આપો માં ઉદ્ધારનો ઉપદેશ આપો રાવત રણસિંહ એક મને અલખની આરાધના કરજો પરસ્ત્રીમાં જનેતાનું સ્વરૂપ જોજો સિંહાસનના અભિમાન માંથી જાગી સાધુ સંતોની સેવા કરજો કોટવાળ જતા જતા મારો ઉદ્ધાર કરતા જાઓ
ભવ સાગર માં ડૂબતી મારી બેડલી ના સુકારી થઈ પાર તરતા જાવ કોટવા, મારો ઉદ્ધાર કરતા જાવ. ધાર અલગ ધણી કરશે જ. પસ્તાવાના પુનિત ઝરણામાં તમારા પાપ ધોવાઈ ગયા છે રાવત. પણ મારી એક વિનંતી માનશો, આ ગત ગંગાની હાજરીમાં અમારી સમાધિમાં સાચ ફરમાનની સૌથી પહેલી માટી તમારા હાથે નાખજો. હા રાવત, જેથી આ પૃથ્વીને પાટલે જ્યાં સુધી સંતો રહેશે, સંત વાણીની ગંગા વહેતી રહેશે, ત્યાં સુધી ખીમડીઓ કોટવાળ સતી દાડલદે અને રાવત રણશીનું નામ સાથે બોલાય. વાતની બીના તો આમ હતી, સતી શ્રાપ ના આપે અને શંખણી ના લાગે નહીં, આ તો કુદરતી આફત છે. લોકોના પુરુષાર્થ અને સરકારની મદદથી મોરબી કાલ બેઠું થઈ જશે. આ એ જ ખેમડિયા કોટવાડ ને દાડલ દેની સમાધિ છે. મોરબી જરૂર કાલ બેઠું થઈ જશે, દૂર થઈ જશે. લોકમાતાના ખોણ ત્યાં તારા